પણ હું ચોટી લે વહે મારી ચામુંડા વહે મારો દુનિયાનો દાતા જવાબ વિશાલભાઈ હિરાણી આદાણી પિપરિયા થી આવેલા 500 રૂપિયા આપણે માં ભગવતી નો માનવો વધાવે છે ભાઈ અરે રે બોલો વહે દુનિયા આખી નો દાતા ભુજનગર ને બુરાવાડી ફરતો જાણો મારા વીરા ખેતલા કોટ મલા એ બોલા ભુજના રાણીઓ મારા વીરા ખેતલા તન ખોરા પાથરે એવી મારી આયુ નો યાગેવાન શબદ વિગે સશરો પવન વિગે ભૈરુઈ આપા દે આવી પેલો પ્રવેશ કરજે નાર મનોહરી ને દૂજો પરવરજે બાપ હાહાકાર એવા રાજા રવણના મહેલ ની માલિકા એમ કહેવાય છે બાપ ભાઈ થોડી થોડી અહીંયા જગ્યા કરજો અને જ્યાં જગ્યા મળે ત્યાં ભાઈ બેસી જજો પણ એવા મારા વીર ખેતલા ને પેલા બોલાવો પણ કેવો બાપ એ મારી હોટી હોઢણ મે એ મારી
ਹੁੱਦੀ ਹੋਣ ਮੇਰਾ ਹਰਾਵੜਾ ਨਾਮ ਨਾ ਮਰੀ ਚਾਮੁੰਡਾ ਡੁੰਗਰੇ ਪਣਿਆ ਭਨਾ ਕਰਿਆ ਮਰੀ ਚਾਮੁੰਡਾ ਤੇ ਤੋਂ ਉਠਣਾ ਆਪਣਾ ਕਹਿਰਾ ਮਾਰੀ ਚਾਮੁੰਡਾ ਤੇ ਤੋਂ ਉਠਣਾ ਹੈ ਪਣ ਸਾਹਿਬ ਚਾਮੁੰਡ ਮਾਤਾ ਜੀ ਹਜੇ ਤਾਂ ਵਾਤੂ ਘਣੀ ਕਰਵੀ ਸੀ ਸਾਹਿਬ ਹਜੇ ਆ ਪੇਲੋ ਪੋਰ ਸੇ ਮਾਤਾ ਜੀ ਸੁ ਕੇਵਾਏ ਲਾਓ ਆਵਾਜ સંધુભાઈ નથુભાઈ રામપુર થી આવેલા 500 રૂપિયા આપે છે માતાજી ના નામ ઉપર માતાજી જાજુ છે ઘણી વાતો કરવી છે આજે આનંદ આજ ઉસરમ આજે નેલો માં નેલ ભાઈ અરે આદરી રાત બને મેઘની રાત તો ગજર થઈ જાય અને કદાચ મારી હાકરિયા ટોડા વારી હક તને કદાચ મારી ચામુંડી એક ખમા કે અને મારા દીકરા જો ખમામાં ખોટ આવે દીદી મને લાપડી લોપડી વાળી સાગુણ વાળી સાગુણ વાળી સાગુણ જીતેશભાઈ ને ભેટ માં આપે છે એક વાર તાલી વગાડજો સાહેબ આ અમારા નામની છે હો સાહેબ અને અધરી રાત બને મેઘલી રાત નો ગજર બને કદાચ રાવણદેવ આજ ભેખ જો કદાચ મારી બસિયા ની સામુને ટપોર મારે સાહેબ એ મારા બચ્યા જા જા અરે જગત ના ચોક માં કદાચ કોઈ દુશ્મન માર માર કરતો આવતો હોય હાથ માં બંદૂક હોય ધરતી માટે કદાચ મોત ને તારે સેટું ન હોય તેથી મને ચામુંડ ને ટપોરો માં
અરે દુશ્મન ગોલી મારે ઈ પેલા જો ગેબની ગોલી ગોઈને છૂટી ન જાવ મારા બચ્યા તો હું તારી સામે નો મારી સામે નો મારી સામે સ્મરણ કરીને કેજો એ મણી માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબરો માડી આખી દુનિયા અમીર ને હું એક દુબરો જગત દબાવીને હોય જઈશ માં હા અને આને સામે મારો બાપલો ગરીબ થઈને માગો ને એટલે આ ગરીબ રાખ માણસ ની છે મેલડીઓ એકવાર કદાચ હોશિયારું આહુણું બને અને મારા દીકરા કદાચ હાથેરી ને માલી પા ઝીલી નો લઉં તેથી મને મેલડી ને મને સામન ને કોઈ નો વર્ગે બાબા
કે આ મારી મેલડીનો માંડવો છે. મેલડી એટલે શું છે સાહેબ? હજી લગી આટલી ઉંમર થઈ ગઈ, ગંજી પતો મેં હાથમાં નથી લીધો, પણ બધા એમ કહે છે કે માં 52 પતા આવે. સાંભળજો શબ્દ સામું, ખાલી ધ્યાન દેજો સાહેબ. આટલી મારી આટલી લાઈફમાં હજી ગંજી પતે નથી રીમો, પણ બધા એમ કહે છે કે માં 52 પતા આવે. આ મેલડી શું છે એ કહું છું. પણ ઈ 52 પત્તા માંથી હુકમ નો એક એકો કાઢી નાખો ને પછી 51 પત્તા નકામા થઈ જાય દાદા. એમ જોહાટ જોગની ની માલિપા મારો બાપલો, એક મારી મેલડી બારી નીકળી જાય પૂરું. કારણ કે મેલામાં મેલું હોય કે જગત માં કોઈ લાગ્યો લાગ નાખવા આવી જાય રે. ગમે એવું મેલું હોય, કદાચ જગત ની માલિપા કોઈ લાગ્યો લાગ માની બેઠો હોય, અને એકવાર મને મેલડી ને ખબર પડે, એકવાર મને મેલડી ને ખબર પડે, અને જગત ના ચોક માં કદાચ જો ગાંડા કરીને ફેરવું નહીં તેથી ઉગતા બોરની મને મેલડી ને કોઈ નો get out.